હેલો સ્ટુડન્ટ્સ, હોપ યુ ઓલ આર ડુઈંગ વેલ. ધ પ્રીવિયસ ડે તમારું એન્ટરપ્રિનરશિપ પૂછે છે એનું યુનિટ 4 એનું થર્ડ ચેપ્ટર જે છે એમાં ડિસ્કસ કરતા હતા અબાઉટ ધી રોલ્સ ઓફ ગવર્મેન્ટ એઝ વેલ એઝ પોટેન્શિયલ ઓફ વિમેન એન્ટરપ્રિન્યોર્સ ઇન ઇન્ડિયા. બરાબર, હવે આપણે આખા આખા ચેપ્ટરનું અને તમારા એન્ટરપ્રિનરશિપ 2નું લાસ્ટ કન્સેપ્ટ જે છે ડિસ્કસ કરીએ છીએ, જેનું નામ છે પ્રોબ્લેમ્સ ઓફ વિમેન એન્ટરપ્રિન્યોર્સ ઇન ઇન્ડિયા. બરાબર, વિમેન એન્ટરપ્રિન્યોર્સ જે છે એ એને બની શકે કે પોતાના કંઈક પર્સનલ પ્રોબ્લેમ્સ હોય. એક વસ્તુ છે કે એ લોકો પાસે ટેકનિકલ નોલેજ બહુ ઓછું હશે, નો ડાઉટ. ધે નો ધી થિયરીઝ, બરાબર, ધેટ હાઉ થિંગ્સ કેન રન. બરાબર, એ લોકોને ખબર હોય કે વસ્તુ ચલાવાય કેવી રીતે, પણ એની એની વસ્તુ વસ્તુ જે છે એના માટે ટેકનિકલ પ્રોબ્લેમ્સ કેવા આવે છે, ટેકનિકાલિટીની કેવી જરૂરિયાત પડે છે, તમારી પાસે કેટલું નોલેજ હોવું જોઈએ, તમારી પાસે કેવા એવા લેવર્સ હોવા જોઈએ કે જે તમને ટેકનિકલ હેલ્પ કરી શકે, કે કોઈ એવા લોકો હોવા જોઈએ કે જે તમને ટેકનિકલ હેલ્પ કરી શકે. તો ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પ્રોબ્લેમ્સ આર ધેર ધેટ વિમેન એન્ટરપ્રિન્યોર્સ એકચ્યુઅલી ગોઈંગ ટુ ફેસ. સો એ પ્રોબ્લેમ્સ જે છે આપણને અહીંયા આપેલા છે. ધીસ ઇઝ ધ લાસ્ટ ટોપિક ઓફ અવર થર્ડ ચેપ્ટર ઓફ ફોર્થ યુનિટ એન્ડ લાસ્ટ ચેપ્ટર ઓફ યોર કોર્સ કરિક્યુલમ. બરાબર, અહીંયા જે છે આપણો ચેપ્ટર બી એન્ડ થશે, યુનિટ બી એન્ડ થશે, એન્ડ તમારો કોર્સ બી કમ્પ્લીટ થઈ જશે. બટ લેટ્સ ટેક અ લુક ટુ ધ પ્રોબ્લેમ્સ પાર્ટ્સ. શું કહેવા માંગે છે, ઇટ ઇઝ ગુડ ટુ હિયર દેટ ઇન્ડિયન વિમેન હેવ ટેકન ધ ટાસ્ક ઓફ બિકમિંગ એન્ટરપ્રિન્યોર્સ. બરાબર, એ વસ્તુ બહુ સારી છે કે ઇન્ડિયન એન્ડ ઇન્ડિયન વિમેન જે છે એ લોકો એન્ટરપ્રિનરશિપ ઉપર ફોકસ કરે છે. હવે તો તમે કહું ઘણા બધા આપણે વિમેન એન્ટરપ્રિનરશિપની અંદર આગળ વધી ગયા છે. બરાબર, સાડી મેન્યુફેક્ચરિંગ ટુ એની ટાઈપ ઓફ ગુડ ક્વોલિટી કોસ્મેટિક મેન્યુફેક્ચરિંગ, એની ટાઈપ ઓફ કન્ઝ્યુમર ગુડ્સ મેન્યુફેક્ચરિંગ. તમે જેટલા બી બધા ગૃહ ઉદ્યોગની બધી વસ્તુઓ જુઓ છો, બરાબર, જેમાં તમે જોતા હશો આયુર્વેદિક તેલ, આયુર્વેદિક શેમ્પુ ને એ બધી વસ્તુ જે છે એ લોકો હેન્ડમેડ ઇન્ગ્રેડિયન્ટ્સ. બરાબર, પહેલાં તો એ લોકો ઇન્ગ્રેડિયન્ટ્સ જે છે એ લેવા જાય છે બજારમાં, પછી પોતાની જાતે જે છે મેન્યુફેક્ચર કરે છે, પછી બજારની અંદર પહોંચાડે. યસ, એવી ઘણી બધી વસ્તુ જે છે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ ને એ બધી વસ્તુમાં જે છે વિમેન એન્ટરપ્રિન્યોર્સ બહુ આગળ હોય છે. બિકોઝ દે ડુ હેવ નોલેજ અબાઉટ સર્ટેન થિંગ્સ વિચ વી કેન સે દેટ કે મેલ મેમ્બર્સ પાસે ન હોય, પણ ઓબ્વિયસલી ન જ હોય, કારણ કે એ બધી વસ્તુ એવી છે કે જેનાથી વિમેન ઓર ફિમેલ મેમ્બર હોય વાકેફ હોય. બરાબર, એનાથી ફેમિલિયર હોય, એ લોકોને ડે ટુ ડે લાઈફની અંદર એ વસ્તુનો યુઝ હોય છે. યસ, એ બધી વસ્તુઓ છે જેના ઉપર ફોકસ રહેતું હોય છે વિમેન એન્ટરપ્રિન્યોર્સ. અને વિમેન એન્ટરપ્રિન્યોર્સ ખાસ એવી એમ કહી શકાય કન્ઝ્યુમર ગુડ્સ ઇન્ડસ્ટ્રી ઉપર ફોકસ કરતી હોય છે. બટ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ રિમેઇન એઝ એન એન્ટરપ્રિન્યોર. મેં તમને કીધું થોડા વર્ષો પછી જે છે અથવા થોડા સમય પછી એ લોકો પોતાનો બિઝનેસ જે છે એને વાઇન્ડ અપ કરીને ઓર એને હેન્ડ ઓવર કરી દેવી જરૂરી. બરાબર, તો એ વસ્તુ ડિફિકલ્ટ છે એ લોકો પાસે, એ લોકો માટે કે ભાઈ એ એન્ટરપ્રિન્યોરશિપ એક્ટિવિટીને કેરી કરે છે. જોઈએ કેવા કેવા પ્રોબ્લેમ્સ જે છે એ વિમેન એન્ટરપ્રિન્યોર્સ ફેસ કરતા હોય છે પોતાના ઇન્ટ્રોડક્ટરી ફેઝ ઓર વી કેન સે ગ્રોથ ફેઝની અંદર. રાઈટ, જોઈએ શું કહે છે. ફર્સ્ટ તમને કીધું છે તેના વેરિયસ મેનેજમેન્ટ રિલેટેડ પ્રોબ્લેમ્સ. બરાબર, ઓફકોર્સ તમે એઝ અ વિમેન એકલે હાથે જે છે, અને વિમેન કે મેન એકલે હાથે તો તમારાથી ધંધો થાય જ નહીં, પહેલી વસ્તુ છે. બરાબર, ભલે હું એવું નથી કહેતી કે તમે એક્સેસિવ મેમ્બર્સને આપણે ઇન્ક્લુડ કરીએ, બટ એટલીસ્ટ એટલા ઇનફ મેમ્બર્સ તો હોવા જોઈએ કે જેને તમે તમારી બેઝિક રિસ્પોન્સિબિલિટીઝ જે છે, તમારા બિઝનેસની બેઝિક રિસ્પોન્સિબિલિટીઝ જે છે એ અસાઇન કરી શકો, એ લોકોને આપી શકો કે ભાઈ આ વસ્તુની જવાબદારી તારે, બરાબર, તારે આટલું કામ કરવાનું છે. ન થાય તો પછી મને કહેજ, પછી આપણે જોશું કે શું કરી શકાય. બરાબર, બટ યસ, યુ નીડ સમ ઓફ ધી અધર ટાઈપ ઓફ મેન પાવર. બરાબર, અથવા તો તમારે જે છે એ લોકો જોઈએ, માણસો જોઈએ, પછી એ ફિમેલ મેમ્બર છે કે મેલ મેમ્બર એ તો પછીની વસ્તુ છે, બટ યુ નીડ પીપલ ટુ કેરી આઉટ સમ એક્ટિવિટીઝ, રાઈટ, સમ બિઝનેસ એક્ટિવિટીઝ. તો પહેલો તો મેનેજમેન્ટ રિલેટેડ પ્રોબ્લેમ, સેકન્ડ પ્રોબ્લેમ કીધો છે ટેકનિકલ પ્રોબ્લેમ્સ. એઝ યુ આર વિમેન એન્ટરપ્રિન્યોર, તમે અમુક લેવલના જે છે એ ટેકનિકલ પ્રોબ્લેમ્સ જે છે એ ફેસ કરશો. બરાબર, તમને એટલી બધી આઈડિયા ન હોય મશીનરી બાબતે છે, કે પછી મશીનમાં કોઈ પ્રોબ્લેમ થાય છે, કોઈ બ્રેકેજ થાય છે, કોઈ ઇશ્યુ આવે છે, તો એના વિશે તમને બહુ આઈડિયા ન હોય પ્રોબ્લેમ. બરાબર, પણ યસ, તમારે તમારી પાસે એવા કોઈ રિસોર્સિસ હોય
એવું કોઈ મેન પાવર હોય બરાબર, તો તમે એ લોકો પાસે ટેકનિકલ ઇશ્યુઝ જે છે સોલ્વ કરાવી શકો. યસો અને ટેકનિકલ ઇશ્યુઝ એ લોકોને થોડોક આઈડિયા હોય કે ભાઈ આવી રીતે થઈ શકે એમ છે બરાબર. તો યસ એવો એવી વસ્તુ જે છે કીધેલી છે કે ભાઈ ટેકનિકલ પ્રોબ્લેમ્સ જે આવતા જતા હોય છે કંપનીઝની અંદર, અને એ વસ્તુ સોલ્વ કરવા ઉપર આપણો ફોકસ હોય છે વધારેમાં વધારે. નેક્સ્ટ તમને કીધું છે પર્સોનલ એન્ડ વર્કર્સ ઓફ એન્ટરપ્રાઇઝ નેગ્લેક્ટ્સ વિમેન એઝ ધેર બોસ. સી એ તો આપણા કંપનીનો મેઇન પ્રોબ્લેમ છે, મેજર પ્રોબ્લેમ છે. યસ યુ કાન્ટ, યસ યુ ટોક અબાઉટ વિમેન એન્ટરપાવર એમ્પાવરમેન્ટ ઓર વિમેન એન્ટરપ્રિન્યોર્સ, બટ યુ કાન્ટ ટોલરેટ હર એઝ અ બોસ. બરાબર, તમે છે ને એ મેન્ટાલિટી થઈ ગઈ છે, એક માણસોની એક મેન્ટાલિટી થઈ ગઈ છે કે ભાઈ એ લોકો વિમેન જે છે એને અપર પોઝિશન ઉપર ઓર ટોપ પોઝિશન ઉપર સહન ના કરી શકે. તમે જોયું કે એ લોકો એના ઓર્ડર્સને જે છે ને એ માનતા બી ના હોય બરાબર. તમારે ઘણી વખત તમે એ વસ્તુને ફીલ કરેલી હશે કે પર્સોનલ કે વર્કર એવા લોકો કે જે લોકો બોટમ લેવલે હોય ને એ લોકો વિમેન એમ વિમેન બોસ જે છે અથવા તો ફિમેલ બોસ જે છે એને સહન ના કરી શકે, એના ઓર્ડર્સને ફોલો કરવાના એમના લોકોનો ઈગો હર્ટ થઈ જતો બરાબર. તો એને રિલેટેડ યસ ક્યારેક પ્રોબ્લેમ આવી શકે છે વિમેન એન્ટરપ્રિન્યોર્સને. ઓર ફોર્થ તમે કીધું છે ઇનએડિક્યુએટ ફિનાન્શિયલ ઓર અસિસ્ટન્સ પ્રોવાઈડેડ ટુ વિમેન એન્ટરપ્રિન્યોર્સ બરાબર. નો ડાઉટ એ જગ્યાએ જે છે એ એન્કરેજમેન્ટ આવેલું જ છે, અને હવે તો જે છે એ લોકો ફિનાન્શિયલ અસિસ્ટન્સ જે છે પ્રોવાઈડ કરે જ છે વિમેન એન્ટરપ્રિન્યોર્સ. બટ એક ટાઈમ એવો હતો કે જ્યાં પ્રોપર હેલ્પ જે જોઈતી હતી એ મળે નહીં બરાબર. સીધી વસ્તુ છે કે તમે એમ કહો છો કે ભાઈ તમારો બિઝનેસ નાનો છે એટલે તમને આટલી જ હેલ્પ મળશે, તો હકીકત તો તમારે નાના બિઝનેસને તો વધારે હેલ્પ કરવી જોઈએ એઝ અ ગવર્મેન્ટ ઓર એઝ અ અસિસ્ટિંગ ઇન્સ્ટિટ્યુશન એઝ અ અસિસ્ટિંગ સિસ્ટમ. બટ સ્ટીલ ઇફ યુ આર નોટ ડુઈંગ સો, તો પછી તો તમે જે ડેવલપમેન્ટ એક્સપેક્ટ કરો છો ડેવલપમેન્ટ આવે નહીં, એન્ડ ધેટ્સ અ ફેક્ટ. નેક્સ્ટ તમને કીધું છે મેન એન્ટરપ્રિન્યોર અવોઇડ ધી એન્ટ્રી ઓફ વિમેન એન્ટરપ્રિન્યોર્સ. યસ ઇટ હેપન્સ બરાબર. વેન યુ આર ગોઈંગ ટુ એસ્ટાબ્લિશ અ મેન્યુફેક્ચરિંગ વેન્ચર એન્ડ ધેટ ટુ વેર દેર ઇઝ ઓલરેડી અ કંપનીઝ વિચ આર મેકિંગ સિમિલર ટાઈપ ઓફ પ્રોડક્ટ ઓર આઈડેન્ટિકલ પ્રોડક્ટ બરાબર. એટલે કહેવાનો મતલબ એવો છે કે તમે એવી એક ઇન્ડસ્ટ્રીમાં જવા જઈ રહ્યા છો, એવી મેન્યુફેક્ચરિંગ એવી જે છે એ ઇન્ડસ્ટ્રીમાં જાઓ છો કે જે ઓલરેડી મેલ મેમ્બર્સ છે જ એઝ અ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ ઓર એઝ અ બિઝનેસમેન બરાબર. અને ખાસ એવી જ પ્રોડક્ટ બનાવે છે, એવી જ આઈડેન્ટિકલ પ્રોડક્ટ તમારા જેવી જ બરાબર. તો એવી પ્રોડક્ટ બનાવવામાં જે છે એ લોકો કોમ્પિટિશનમાંથી નહીં તમને બહાર જ સમજતા હોય. એ લોકો એવું જ માનતા હોય કે ધે આર ધી વિમેન એન્ટરપ્રિન્યોર્સ, શું કરી શકશે. બટ એવું હોતું નથી હકીકત બરાબર. તમે એક વખત કોમ્પિટિશનમાં એન્ટર થાવ ને અને પછી કંપનીનો ઓનર કોણ છે ને કંપની ક્યાંથી રૂટેડ છે ને ઇટ ઇઝ ઇમટીરિયલિસ્ટિક થિંગ બરાબર. એનું કોઈ ઇમ્પોર્ટન્સ રહેતું નથી. હા, ઇમ્પોર્ટન્સ એ વસ્તુનું છે કે હાઉ યુ આર કેરિંગ આઉટ ધેટ કોમ્પિટિટિવ એક્ટિવિટી, હાઉ યુ આર ગોઈંગ ટુ કેરી આઉટ ધેટ કોમ્પિટિટિવ એડવાન્ટેજીસ કાઇન્ડ ઓફ થિંગ, કમ્પેરેટિવ એડવાન્ટેજીસ કાઇન્ડ ઓફ થિંગ બરાબર. નેક્સ્ટ તમને કીધું છે વિમેન એન્ટરપ્રિન્યોર્સ આર નોટ યુનાઇટેડ ઇન ઇન્ડિયા. સી એ તો પ્રોબ્લેમ છે બરાબર, કે ભાઈ વિમેન એન્ટરપ્રિન્યોર્સ એકબીજાની હેલ્પ ના કરે, કારણ કે એ એક છે ને ઈગો ઉપર વાત આવી જાય છે કે ભાઈ એ કેવી રીતે પોતાનો બિઝનેસ મારા કરતા આગળ વધારી શકે બરાબર. અને થતું બી હોય છે એવું, બટ યસ એવું કંઈ એનું એક્સટેન્ટ નથી કે જે બહુ મેજરલી જે છે અફેક્ટ કરી શકે, એ પ્રોબ્લેમ જે છે મેજરલી અફેક્ટ કરી શકે. નેક્સ્ટ તમને કીધું છે ડિલેઇડ બિગિનિંગ ઓફ વિમેન એન્ટરપ્રિન્યોર્સ ઇન ઇન્ડિયા. ઓફકોર્સ જે છે એ આપણે એવું કહી શકાય કે એન્ટરપ્રિન્યોરશિપની શરૂઆત થઈ ને એના ઘણા સમય પછી જે છે એ વિમેન એન્ટરપ્રિન્યોરશિપની શરૂઆત થઈ. પહેલાં તો એવું નહોતું કે ભાઈ જે છે એવું કહેવાય કે ભાઈ પુરુષોને બી પોતાને ખબર નથી કે ભાઈ એન્ટરપ્રિન્યોરશિપ હોય શું બરાબર. તો વિમેન એન્ટરપ્રિન્યોરશિપ તો પછીની વસ્તુ છે, અને યસ ડિલેટ બિગિનિંગ થ્રુ છે તો ઓફકોર્સ એનો ગ્રોથ બી એ જ વેની અંદર થતો હોય છે, એ બી એક પ્રોબ્લેમ છે. મેજરલી બહુ અફેક્ટ કરતો નથી, કારણ કે હવે તો ઘણી ખરી જે છે એ વેની અંદર આપણે આગળ આવી ગયા છીએ બરાબર દરેક વસ્તુની. લાસ્ટ તમને કીધું છે ફેમિલી રિસ્પોન્સિબિલિટીઝ એન્ડ અધર સોશિયલ બોન્ડિંગ જનરેટ ઇન્ટરપ્શન ઇન પ્રોફેશનલ એઝ વેલ એઝ સેલ્ફ ડેવલપમેન્ટ બરાબર. તમારા ફેમિલી જે છે એની રિસ્પોન્સિબિલિટી તમારી ઉપર હોય,
તમારું જે છે એ એવું કહી શકાય કે સોશિયલ બોન્ડિંગ કેવું છે, એટલે કે તમે કેવા સોશિયલાઇઝ છો, એમ એ વસ્તુ તમારા પ્રોફેશનલ જે છે પ્રોફેશનલ એક્ટિવિટીઝ એને અફેક્ટ કરશે. બરાબર. આજની તારીખે હાલની તકે ઇફ યુ આર અ વર્કિંગ વુમન સ્ટીલ યુ હેવ ટુ મેનેજ બોથ ધ થિંગ યોર વર્ક એઝ વેલ એઝ યોર હાઉસ. બરાબર. તો યસ, એ વસ્તુ તો છે અને પ્રોબેબલી ઘણા વર્ષો સુધી જે છે એ કેરી. જોકે એ વસ્તુની અંદર ઇમ્પ્રુવાઇઝેશન આવ્યું છે. બરાબર. હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય તો નો ડાઉટ બંને જે છે એ વર્કલોડ જે છે એ ઇક્વલી શેર કરે છે, બટ સ્ટીલ એવી વસ્તુઓ એવા પ્રોબ્લેમ્સ જે છે એ ફેસ કરવાના આવે છે અને થતા, બટ એનું કોઈ હું જે રીતે જે રીતે જોઉં છું અને તમે જે વસ્તુ અત્યારે પ્રેક્ટિકલી જોવો છો એના પોઈન્ટ ઓફ વ્યૂથી જો જોવા જઈએ તો એ કંઈ એવી રીતે અફેક્ટ નથી કરતું. હા, એક વસ્તુ છે કે તમારું સોશિયલાઇઝેશન અફેક્ટ કરે છે, હાઉ મચ યુ આર સોશિયલાઇઝ. અને બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ એ છે કે કોની સાથે સોશિયલાઇઝિંગ કરો છો. બરાબર. બીકોઝ યસ, થોટ પ્રોસેસ એન્ડ ક્વોલિટી ઓફ થોટ પ્રોસેસ ઓલ્સો મેટર્સ ધી મોસ્ટ. સો એ બી એક વસ્તુ છે. This is all about the problems of women entrepreneurs in India. અહીંયા આપણે જે છે તમારું ચેપ્ટર બી એન્ડ કરીએ છીએ, યુનિટ બી એન્ડ કરીએ છીએ, તમારો આખે આખો એન્ટરપ્રિન્યોરશિપ ટુ નો સિલેબસ પણ જે છે એ કમ્પ્લીટ થાય છે. પણ બાકી જે છે એ કમિંગ સેશન્સની અંદર બીજા સબ્જેક્ટ માટે મળશે. અત્યારે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.